આજની અપ્રમ પૂજા આ તમામ હેતુ માટે અર્પણ કરવામાં આવે છે. આભાર અર્થે રજી રોશી અને પરિવાર તરફથી, આભાર અર્થે સરહદ પ્રદીપ અઝાસ નિમ અને પરિવાર તરફથી, આભાર અર્થે રાકેશ વર્ષા અને પરિવાર તરફથી, આભાર અર્થે મેરી બેન અને પરિવાર તરફથી, આભાર અર્થે બોસ્કો ગોલી અને પરિવાર તરફથી, આભાર અર્થે ડેવિડ સુધા અને પરિવાર તરફથી, આભાર અર્થે રાહુલ સુધીતા અને પરિવાર તરફથી, આભાર અર્થે સુમિતા સંદીપ અને પરિવાર તરફથી, ખાસ હેતુ માટે સરલા રોબર્ટ એન્જિનિયર તરફથી, આભાર અર્થે સેબાસ્ટિયન ગીના અને પરિવાર તરફથી, આભાર અર્થે ઉરુષ તરફથી, આભાર અર્થે સતીશ અંજુ તરફથી, આભાર અર્થે પુષ્પા તરફથી, આભાર અર્થે નિર્મલાબેન તરફથી, આભાર અર્થે વિમલા સામવેદ, ખાસ હેતુ માટે પી કે જોન, માલા, એન્જલિના, આભાર અર્થે બોની, જુમનિક અને શાઇની, આભાર અર્થે કે એલ ફ્રાન્સિસ અને પરિવાર તરફથી, આભાર અર્થે અનિતા વિનોદ, આભાર અર્થે મોનુ યેસુદાસ, પરિવારમાં સર્વ સદગત ભાઈ અને બહેનો માટે મોનુ યેસુદાસ અને પરિવાર, આભાર અર્થે યેસુદાસ અને પરિવાર તરફથી, આભાર અર્થે જ્હોન લીના અને પરિવાર તરફથી, ખાસ હેતુ માટે પિયુષ મહેતા અને પરિવાર તરફથી, આભાર અર્થે રવિકાંત માતા અને પરિવાર તરફથી, આભાર અર્થે સુકેશ બ્લેસી અને પરિવાર તરફથી, આભાર અર્થે રોબર્ટ ડેલિસિયા તરફથી, આભાર અર્થે ફેબિયન અને પરિવાર તરફથી, આભાર અર્થે જેસી મીરા અને પરિવાર તરફથી, આભાર અર્થે શાંતિલાલ નિર્મલાબેન અને પરિવાર તરફથી, આભાર અર્થે એન્જલા જ્હોન અને પરિવાર તરફથી, આભાર અર્થે અને ખાસ હેતુ માટે પોલ જસિંતા અને પરિવાર તરફથી, આભાર અર્થે સીપી ફ્રાન્સિસ સીના અને પરિવાર તરફથી, આભાર અર્થે ક્રિસ્ટિયન અને પરિવાર તરફથી, આભાર અર્થે ફુલકેરિયા સુલભી મકવાન તરફથી, આભાર અર્થે પોલ પુષ્પા ડાબી તરફથી, સ્વર્ગેશ સિપ્રિયન વિનિકુલટ મધુબેન આત્મશાંતિ માટે સતીશ અંજુ તરફથી, સ્વર્ગેશ જોસફ કે એગ્નેસ ટી એગ્નેસ ડબલ્યુ આત્મા શાંતિ માટે પોલ પુષ્પા અને પરિવાર તરફથી, આભાર અર્થે પરમાર પિયુષ થોમસ, માતા મરિયમના આભાર અર્થે શૈલેષ સ્નેહલ અને પરિવાર તરફથી, સ્વર્ગેશ જોસુન જેકબ આત્માની શાંતિ માટે બેટી જોસુન તરફથી, આભાર અર્થે બેટી જોસુન અને પરિવાર તરફથી, તમામ ફાધરો અને સિસ્ટરો માટે બેટી જોસુન તરફથી, આભાર અર્થે બીજુ માઇકેલ એલિઝબેથ અને પરિવાર તરફથી, આભાર અર્થે જુલી એન્ડ્રુ અને પરિવાર તરફથી, આભાર અર્થે વિલિયમ જોસેફ અને પરિવાર તરફથી, ખાસ હેતુ માટે પીટર લીના અને પરિવાર તરફથી, આભાર અર્થે પિયુષ મહેતા અને પરિવાર તરફથી, સ્વર્ગેશ ઇગ્નેશિયસ મેકવાન આત્મશાંતિ માટે પિયુષ મહેતા અને પરિવાર તરફથી, સ્વર્ગેશ યોહાનન જોસેફ એલિયમ જોસેફ આત્માની શાંતિ માટે વિજય જ્હોન અને પરિવાર તરફથી, આભાર અર્થે ફ્રાન્સિસ અસ્મતી અને પરિવાર તરફથી, કુટુંબના સર્વ સ્વર્ગેશ સ્નેહીજનોની આત્માની શાંતિ માટે ફ્રાન્સિસ અસ્મતી તરફથી, ખાસ હેતુ માટે ઇમેન્યુઅલ પોલ ફ્લેમિના અને પરિવાર તરફથી, ખાસ હેતુ માટે જોડી જોસેફ, ખાસ હેતુ માટે ઈ કે જોસેફ અને પરિવાર, આભાર અર્થે એમ થોમસ અને પરિવાર તરફથી, આભાર અર્થે અમિતા પરિવાર, અનિતા પરમાર અને પાયલ તરફથી, આભાર અર્થે કે ડેવિસ અને પરિવાર તરફથી, આભાર અર્થે અને ખાસ હેતુ માટે ફ્રાન્સિસ મિલ્ચા અને પરિવાર તરફથી, આભાર અર્થે નિશા ઇગ્નાસ અને પરિવાર તરફથી, આભાર અર્થે નિર્મલાબેન બ્રેડિક્ટ અને પરિવાર તરફથી, આભાર અર્થે જોસફ એલસી અને પરિવાર તરફથી, આભાર અર્થે જોસ એલિઝબેથ અને પરિવાર તરફથી, સ્વર્ગેશ કરુણાબેન અંતોના આત્માની શાંતિ માટે વિક્ટર ક્રિસ્તી જોશના જોવિતા તરફથી, ખાસ હેતુ માટે વિક્ટર ક્રિસ્તી જોશના જોવિતા તરફથી, આભાર અર્થે હસમુખ લુસિયાબેન અને પરિવાર તરફથી, ખાસ હેતુ માટે સુરેશ એન્જલિના અને પરિવાર તરફથી, આભાર અર્થે મંજુ સોબર્સ અને પરિવાર તરફથી, આભાર અર્થે થોમસ વર્ગીસ અને પરિવાર તરફથી,
अभारते शांतिलाल सुशीलाबेन परते, अभारते पंकज परमार, अभारते सुनीता एस परमार, अभारते आशीष पुष्पू अने परिवर्तरते, अभारते विजया धीरज अने परिवर्तरते, अभारते मंजू केतन अने परिवर्तरते, स्वर्गेश मोहन भाई मेकवा नाकु शांति माटे ज्योतिबेन परते, अभारते विक्टर जस्सी अने परिवर्तरते, अभारते दीपक सोलंकी अने परिवर्तरते, अभारते अशोक पायल असा तरते, अभारते मार्टिन जॉय अने परिवर्तरते, अभारते क्रेट अमिता अने परिवर्तरते अर्पण करवामां आवे छे। आपने आ सब तमाम हेतु माटे माता मरियम ने परम जातन्यान प्रार्थना करिए। પુત્રના પવિત્ર આત્માને નામે આ પાન વિધિના મંગળાચરણ કરીએ, આમેન। આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, પરમપિતાનો પ્રેમ અને પવિત્ર આત્માનો સાથ તમને સૌને મળતા રહો। એ આપણને ધન્યવાદ। પૂજ્ય ફાધર ટેલેન્સ ફર્નાન્ડિસ, વિકર જનરલ, ગાંધીનગર મહાધર્મ પ્રાંત, પૂજ્ય ફાધર ફ્રાન્સિસ,
parish priest, rector, cathedral parish, Pujya Father Sushil, Father Binoy, and Maravala Sojano. Mata Mariamna, Janma Divasa Apresav, Ekata Mariachi, Vega Tayachi. Mata Mariam, Dharma Sabhani under, and a man of Jatna, Mukti Karyama, Anokustan, the Ravich. ઈશ્વર નો આભાર માનીએ કે ઈશ્વરે આપણને માતા મરિયમની ભેટ આપી, જે પ્રભુ ઈસુની શિષ્યા છે, પ્રથમ શિષ્યા, જે પ્રભુ ઈસુ ખ્રિસ્તની માતા છે, જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ને લાલન પાલન કરનાર એવી માતા, જે આપણી ધર્મસભાની ઉષા છે, જે સ્વર્ગની રાણી છે, એના મનાર્થે એના જન્મદિવસે આપણે પ્રભુનો ખૂબ ખૂબ આભાર માનીએ અને પ્રાર્થના કરીએ કે આપણે પણ માતા મરિયમ જેવું આપણું ઈસુમય જીવન, ખ્રિસ્તીમય જીવન મનાવીએ. ભાઈ અને બહેનો, તમે તમારી જે કાંઈ ઈચ્છાઓ છે એ પ્રભુ આગળ રજૂ કરજો. પ્રભુ તમારી ઈચ્છાઓ એને જો મંજૂર હશે તો માન્ય રાખશે, તો અપાર બુદ્ધિ કરવા લાયક બનીએ. એ માટે આપણા પાપનું સ્મરણ કરી પસ્તાવો કરીએ. હવે બધા સાથે મળી આપણા પાપોને એકરાર કરીએ. સર્વસ્વત પરમેશ્વર, આપ સૌને આગળ પાપનો એકરાર કરું છું. ગુરુ બનીને ગત પછીને મન વચન અને કર્મથી મેં સખી પાપ કર્યા નથી. એ મારો દોષ છે, મારો બધાનો દોષ છે. તે દેખવાનું તમારી મારી સર્વદેવ બને સંત રાપ સૌ કરુણા સરસ બની મારે માટે માફી માંગો. સર્વસમત પરમેશ્વર, આપણા પર દયા કરી આપણા પાપ માફ કરો અને આપણે શાશ્વત જીવના દર્શન કરાવો. આમેન. કરો દયા કરો મારા મારા દયા કરો પ્રભુ પરમેશ્વરના યશોગાન ગાઈએ. હે પરમેશ્વર નમને ઘૂમટ સિંહાસન પર તું છે વિરાજ્યો,
कृष्ण भीष्म ने हेमंत शीतल धरु प्रभु रे शत शत वंदन तेरा गुण गान गीत नित गाऊं हे परमेश्वर करिए हे परम पिता माता मरियम ना जन्म थी दुनिया पर मुक्ति ना प्रभात नो प्रथम किरण जनक थी एमनी जन्म जयंति ना मंगल उत्सव अमारी आगर तमारी कृपा ना भंडार खोली नाखो अमारा अंतर तमारी शांति दे छलकावे तो आ प्रार्थना अमे तमारा पुत्र अमारा प्रभु यीशु ख्रिस्त द्वारा करिए छी एवो तमारी तमज पवित्र आत्मानी साथे साक्षात परमेश्वर छे सर्वना जीवन दाता छे पहलो शास्त्र पाठ पैगंबर मीखा ना ग्रंथ माथी पाठ प्रकरण 4-5 कलम 1-4 गर्भवती ने पुत्र अवतरसे प्रभु कहे छे ओ बेथलेम एफाथा यहूदा नो तू एक नानू गामडू छे पण हूँ तारे त्या इसरायल उपर राज्य करनार ने पैदा करनार छू जेना वंशना मूळ खूब प्राचीन काल में छे एटले प्रभु पोताना लोकोनो त्याग करशे पण गर्भवती ने पुत्र अवतरशे त्या सुधी ज त्यार पछी तो ए पुत्रना जात भाइयों माथी बचवा पामेलाओ देश वटे ती पाछा आवी बीजा इसरायलियों नी साथे भेगा थसे त्यारे ते पोताना परमेश्वर प्रभु ने शक्ति थी ने तेना प्रतापी नाम ने सहाय थी खड़े पगे पोताना लोकोनु पालन करशे अने तेओ सलामती मा रहशे कारण ते वखते तो आखी दुनिया में तेनो प्रभाव पड़तो हशे अने तेज शांति फैलावशे आ प्रभुनी वाणी छे स्मरणी पुलक पुलक मुझे प्राण
प्रभु तुम्हारा अंतरमा वसो। संत मातिकृत भगवान इसी क्रिस्त नो शुभ संदेश। अब्राहम ना वंशज दाविद ना वंशज यीशु क्रिस्त ने वंशावली। अब्राहम नो पुत्र इसहाक, इसहाक नो याकोब, याकोब नो यहूदा अने तेना भाईओ। यहूदा ना तमाती तयला पुत्रो ते पेरेस अने जेराक। पेरेस नो हेजरोन, हेजरोन नो राम, राम नो अमीनदाबा, अमीनदाब, अमीनदाब नो नेशोन अने नेशोन नो सलमा, सलमा नो राहत तयलो पुत्र ते बोवास, बोवास नो रूत तयलो पुत्र ते ओबेद, ओबेद नो ईशाय अने ईशाय नो पुत्र ते राजा दाविद। दाविद नो उलियानी विधवाती तयलो पुत्र ते सलमोन, सलमोन नो रहबाम, रहबाम नो अबिया, अबिया नो आसा, आसा नो यहोशाफाट, यहोशाफाट नो यहोराम, यहोराम नो उज्जिया, उज्जिया नो योताम, योताम नो आहाज, आहाज नो हिजकिया, हिजकिया नो मनाशा, मनाशा नो आमोन, आमोन नो योशिया ने योशिया नो पुत्रो यकोनिया अने तेना भाईओ। ये समय बाबिल मा निर्वासन थयु हतो। बाबिल मा निर्वासन थया पछी यकोनियाने यकोनियानो पुत्र सल्तियल जन्म्यो अने सल्तियल नो जरुबाबेल, जरुबाबेल नो अलियुद, अलियुद नो इलियाकिम, इलियाकिम नो अजोर, अजोर नो सदोक, सदोक नो आकिम, आकिम नो अलियुद, अलियुद नो एलाजार, एलाजार नो मतान, मतान नो याकोब अने याकोब नो पुत्र ते मरियम नो पति योसेफ। ये मरियम क्रिस्त नामे ओळखाता ईसु ने जन्म आप्यो। हवे ईसु क्रिस्त नो जन्म आ प्रमाणे थयो हतो। एमना माता मरियम विवाह योसेफ साथे थया हता। तेमनो सहवास थाय ते पहला ज मालूम पड्यु के मरियम ने पवित्र आत्मान प्रभाव थी गर्भ रह्यो छे। तेमना पति योसेफ धर्मिष्ठ मानस हता अने तेमने उगाड़ा पाड़वा इच्छता नहोता, एटले तेमनी इच्छा कशी ओखा वगर तेमने छूटा करवानी हती। तेवो ए वातनी विचार करता हता, एवामां एक देवदूते तेमने स्वप्नमां दर्शन दईने कह्युं, हे दाविद पुत्र योसेफ, तारी पत्नी मरियम ने गेर तेरी लावता डरीश नहीं। એને જે આ ગર્ભ રહ્યો છે તે પવિત્ર આત્માના પ્રભાવથી રહ્યો છે, તેને પુત્ર અવતરશે અને તું તેનું નામ ઈચ પાડજે, કારણ તે પોતાની પ્રજાને પાપમાંથી મુક્તિ આપનાર છે।
પ્રભુએ પ્રભુએ પૈગંબર મૂકે કરેલી ભવિષ્યવાણી સાચી પડે એટલા માટે આ બધું બન્યું. તેને બાકી હતું કે કુંવારી કન્યાને ગર્ભ રહેશે અને તે પુત્રને જન્મ આપશે અને લોકો તેનું નામ ઇમાન્યુએલ એવું પાડશે. ઇમાન્યુએલ એટલે ઈશ્વર આપણી સાથે છે. આ પ્રભુની વાણી છે. પ્રભુ ઈસુમાં મારા વાલા સ્વજનો, ઈશ્વરે સૃષ્ટિનું સર્જન કર્યું અને તાજ સમાન એવો માનવીને એણે ઘડ્યો, માનવીને પોતાની પ્રતિમૂર્તિ રૂપે ઘડ્યો અને ખૂબ જ સુંદર એદનવાડી આપ્યું, સ્વર્ગ આપ્યો જ્યાં નથી કોઈ દુઃખ, નથી કાંઈ રડવાનું, નથી કોઈ બીમારી, નથી મૃત્યુ. એ બધું જ ઈશ્વરનું, માણસ જાત પણ ઈશ્વર. પણ એક વસ્તુ ઈશ્વરે આપણને આપી જે આપણી છે, અને એ છે ઈચ્છા, આપણી ઈચ્છા, આર વિલ. એક એ તારી માટે છે, તારી છે. એટલે કે આપણે જે કરવું હોય એ કરી શકીએ, એ આપણી ઈચ્છા. એ સ્વતંત્રતા એણે આપણને આપી, એની ઉદારતા છે. જ્યારે માણસને સર્જન કર્યું ત્યારે એને કહ્યું કે આ એદનવાડીના બધા જ વૃક્ષો ઉપરના ફળ તું ખાઈ શકે છે, માત્ર ન ખાઈશ, તારા સારનું જ્ઞાન આપનાર ના ફળ ઉપર, વૃક્ષ ઉપરના ફળ નહીં ખાઈશ. પણ માણસની ઈચ્છા એ જ ખાવાની. ઈશ્વર વિરુદ્ધ માણસ જાય છે અને મૃત્યુ આવ્યો. એદન વાડીમાંથી માણસને કાઢી મૂકવામાં આવ્યો. પરંતુ વાલા સ્વજનો, ઈશ્વરે આપણને તરછોડી નહોતા અને આજે પણ તરછોડ્યા નથી. એને આ જગત સાથે એટલો બધો પ્રેમ છે કે એણે એના એકના એક પુત્રને આપણી વચ્ચે મોકલ્યો કે જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે એનો નાશ ન થાય પરંતુ એને શાશ્વત જીવન મળે. મોત આપણા પાપના લીધે આવ્યું, પણ શાશ્વત જીવન ઈસુના લીધે આવ્યું, અને એ અગત્યની વસ્તુ. માતા મરિયમનો આપણે પર્વ ઉજવી રહ્યા છીએ, એમનો જન્મદિવસ ઉજવી રહ્યા છીએ, પણ એના કેન્દ્રમાં તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત. ઈસુ વગર માતા મરિયમ કાંઈ નથી, સૂરજ વગર ચંદ્રમા કાંઈ નથી. સવારનો તારો કહીએ છીએ ચમકતો છે, પણ એ સૂરજના લીધે. અને એટલે ઈસુ કેન્દ્રમાં છે. ઈસુને જન્મ આપવાનું કામ માતા મરિયમને સોંપવામાં આવ્યું. જ્યારે સમય પાક્યો ત્યારે ઈશ્વરે માતા મરિયમને જન્મ આપ્યો. એ પણ એમનો જન્મ થયો એ પહેલાં એમની એ યોજના હતી. ઈશ્વરને ખબર હતી કે માણસ પોતાની ઈચ્છા પ્રમાણે ચાલશે, મૃત્યુને ભેટશે, દુઃખ બીમારી આપત્તિઓ કુદરતી હોનાર હતો. અત્યારે જે કાંઈ ચાલી રહ્યું છે બધું જ આવવાનું, પણ એની વચ્ચે આપણને આશા આપી. માતા મરિયમ એ આશાનું કિરણ બન્યા, પણ કિરણ તો ઈસુ પોતે જ. અને એટલે જ આજના શુભ સંદેશમાં કહેવામાં આવ્યું કે એને ઇમાન્યુઅલ કહેવામાં આવશે. ઇમાન્યુઅલ એટલે કે ઈશ્વર આપણી સાથે છે. એને જન્મ આપીને આપણે સૌ નવું જીવન પામી શક્યા છીએ.
જે સ્વર્ગનો દ્વાર બંધ થઈ ગયો હતો, એદનવાડીનો દ્વાર બંધ થઈ ગયો હતો, તે આપણી માટે ખુલ્લો હતો. મૃત્યુનો દોર આપણી પર ચાલશે નહીં, મૃત્યુની સજા આપણને મળશે નહીં, કારણ કે જે કોઈ એનામાં શ્રદ્ધા રાખશે એનું જો પણ મૃત્યુ થાય તો પણ તે જીવતો રહેશે, કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણો મુક્તિદાતા છે ને એ મુક્તિદાતાનો જન્મ માતા મરિયમ થકી આપણને મળ્યો. માતા મરિયમ કેટલા મહાન છે, એમનું વિશિષ્ટ રીતે સર્જન કરવામાં આવ્યું કે તેઓ પાપ વગર આ પૃથ્વી ઉપર જન્મ લે, અને એટલે માતા મરિયમનું નિષ્કલંક ગર્ભાધાન પર્વ 8 ડિસેમ્બર આપણે ઉજવીએ છીએ. યાદ બાળ છે એ પર્વ કે આપણે સૌ જ્યારે જન્મીએ છીએ ત્યારે આપણી સાથે મૂળ પાપ પણ આવે છે, પણ એ માતા મરિયમમાં બન્યું નથી, કારણ કે એ એવી માતા બનવાના હતા જેનાથી આપણો મુક્તિદાતા જન્મ લે, જેનાથી ઈશ્વરનો જન્મ થાય, અને એટલે તેઓ નિષ્કલંક હોવા એ જરૂરી હતી. પણ એમને પણ ઈશ્વરે સ્વતંત્રતા આપી હતી, એમને પણ ઈચ્છા આપી હતી, ઈશ્વરની યોજનાને તેઓ સ્વીકારી શક્યા હોત અને ના પણ સ્વીકારી શક્યા હોત, પણ ઈશ્વરની યોજનાને તેઓ સ્વીકારે છે. એમના હાની અંદર આપણી મુક્તિ સમાયેલી છે, એ છે માનવ પ્રત્યેનો એમનો પ્રેમ આપણી માટે, કારણ કે તેમણે ઈશ્વરની યોજનાને હા પાડી. મારા વાલા સ્વજનો, એ જ માતાએ પ્રભુને 9 મહિના સુધી પોતાના ઉદરમાં રાખ્યા, એમને એમનું લાલન પાલન કર્યું, મોટા કર્યા, સદગુણોથી પ્રભુ ઈસુ ખ્રિસ્તને દીપાવી ઉઠ્યા, 30 વર્ષ સુધી પોતાની છત્રછાયામાં રાખ્યા, એમને બધું જ શીખવાડ્યું, અને એમની સામે તેઓ જુરી જુરીને જોતા હતા, કારણ કે માતા મરિયમને ખબર હતી કે ઈસુ કોણ છે. ચોક્કસ જ્યારે ઘરની અંદર ગરીબાઈના લીધે કોઈક વસ્તુ ખૂટી હશે ત્યારે ઈસુએ એમને આપી હશે, એ બરણી તેલ વગર ખાલી નહીં થઈ હોય કે લોટ ખાલી નહીં થયો હોય, કારણ કે ઈશ્વર માટે કોઈ વસ્તુ અશક્ય નથી. માતા મરિયમ જાણતા હતા, બધું એમના હૃદયની અંદર એમણે સંગ્રહી રાખ્યું. એ માતા કૃષ્ણની નીચે પણ ઊભા હતા, જ્યારે એમના શિષ્યો એમને તરછોડી દીધા હતા ત્યારે માતા મરિયમ ત્યાં નીચે ઊભા હતા, અને એ રીતે માતા મરિયમ ધર્મસભા સાથે પણ પવિત્ર આત્મા જ્યારે એમનું અવતરણ થયું 50માના દિવસે ત્યારે પણ શિષ્યોને એક રાખીને સાથે હતા, અને એટલે અનોખું સ્થાન છે માતા મરિયમનું ધર્મસભાની અંદર અને મુક્તિ યોજનામાં. એમના જીવનમાંથી આપણે એ શીખીએ છીએ કે ઈશ્વરને સાથ આપીએ, ઈશ્વરની યોજનાને સાથ આપીએ. બધી જ માતાઓને આજે આપણે યાદ કરીએ છીએ, બધી જ દીકરીઓને આપણે યાદ કરીએ છીએ, બધી જ બાલિકાઓને આપણે યાદ કરીએ છીએ. આજે એમનું બહુમાન થઈ રહ્યું છે, માતા મરિયમના જન્મદિવસને યાદ કરીને હરેક સ્ત્રીને આપણે એનું બહુમાન કરી રહ્યા છીએ. સ્ત્રી એ પણ ઈશ્વરના પ્રતિમૂર્તિ રૂપે ગણાયેલ છે, અને તેમ છતાં સ્ત્રીનું બહુમાન થતું નથી. ઘરની અંદર સૌથી વધુ કામ કરનાર હોય તો એ સ્ત્રી છે, સૌથી વધારે મા બાપને પ્રેમ આપનાર હોય તો એ બાળકો સ્ત્રી છે, વિશેષ કરીને એનો પ્રેમ એને એના પિતાને મળતો હોય છે, અને પતિનું બધું કામ કરનાર હોય, કુટુંબનું બધું કામ કરનાર હોય તો એ સ્ત્રી છે, અને એટલે સ્ત્રીનું બહુમાન થવું જોઈએ. આજે બાલિકા દિનનો પણ ધર્મસભા એને પણ યાદ કરે છે, ઉજવી રહ્યો છે, કારણ કે હરેક બાલિકા કિંમતી છે, હરેક બાળક કિંમતી છે, હરેક બાળકને ઈશ્વર યોજના સાથે મોકલે છે. કદાપિ બાળકનો જન્મ થાય એ પહેલાં એની તપાસ કરવામાં આવે સોનોગ્રાફી દ્વારા, અને ખબર પડે કે એ બાળક બરાબર નથી, વ્યવસ્થિત નથી, પણ એ પણ ઈશ્વરની યોજના છે. ઘણા ખરા એવા બાળકો જ્યારે એમને જન્મ લેવા દીધો હોય છે ત્યારે એ બાળકો બીજા સામાન્ય બાળકો કરતાં પણ પર હોય છે, કારણ કે એ ઈશ્વરની યોજના છે. અને એટલે એક યોજનાને માણસ જાતે સાથ સહકાર આપવો જોઈએ. આપણા ગુજરાત રાજ્યની અંદર 2012 ને 2014ની વચ્ચે એક અભ્યાસ કરવામાં આવ્યો હતો,
તો એકથી છ વર્ષના બાળકોની વચ્ચે 1000 છોકરાઓની સામે 907 દીકરીઓ છે, તો બાકીની દીકરીઓ ગઈ ક્યાં? આપણે સૌ જાણીએ છીએ કે કઈ ક્યાં તેઓ ગઈ. અને આ માટે માત્ર ધર્મસભા માર્ગદર્શન આપે છે, નહીં કે ખ્રિસ્તી ધર્મવાસીઓને, પરંતુ હરેક માનવને આપે છે, સૂચનાઓ આપે છે કે હરેક જીવ એ ઈશ્વરનું પ્રતિમૂર્તિ રૂપે ઘડાયેલું જીવ છે. હરેક જીવ ઈશ્વરની યોજના સાથે આ પૃથ્વી ઉપર આવે છે, અને એટલે એનો જન્મ થાય એ જ અગત્યનું છે. તેમ છતાં સ્ત્રીને જે રીતે જોવામાં આવે છે, જે રીતે એમનું માન જળવાતું નથી, જે રીતે એમની ઉપર અત્યાચારો થાય છે, જે રીતે એનું નિકંદન થાય છે, એ સમસ્ત માનવજાત માટે લાંછનરૂપ છે. આજે માતા મરિયમને જોઈને આપણે હરેક સ્ત્રીનું બહુમાન કરીએ. ઘરની અંદરથી એની શરૂઆત થાય, પડોશની અંદર, અને જ્યાં જ્યાં આપણે કામ કરતા હોય ત્યાં આગળ રસ્તાઓ ઉપર હરેક સ્ત્રીને માનભેર રીતે જોઈએ, અને એ પણ ઈશ્વરનું સંતાન છે, ઈશ્વરની યોજના સાથે આવેલી વ્યક્તિ છે. વાલા સ્વજનો, પ્રભુ ઈસુ ખ્રિસ્તનું સુંદર કામ જોઈને એક બાયથી રહેવાનું નહીં, એ જોર જોરથી કહેવા લાગી, ધન્ય છે એ માતા જેને તને ધારણ કર્યો અને જેણે તને દવરાવ્યો. ત્યારે પ્રભુ ઈસુ કહેશે, સાચી વાત છે, ધન્ય છે મારી માતા મરિયમે જે મને જન્મ આપ્યો, મને દવરાવ્યો, મોટો કર્યો, એ ધન્ય છે એ મારી માતા. પરંતુ એ કહે છે, જે કોઈ ઈશ્વરની વાણી સાંભળીને એ પ્રમાણે કરે છે એ ધન્ય છે. અને એટલે આપણે ધન્ય બનવું હોય તો મારા વાલા સ્વજનો, ઈશ્વરની વાણી સાંભળીએ, ઈશ્વરની વાણી આપણા જીવનમાં ઉતારીએ, અને ઈશ્વરે જે ઉપદેશ આપણને આપ્યો છે, જે એમણે જે આપણને સંદેશો આપ્યો છે, એ આપણે પાળતા રહીએ. બીજે ઠેકાણે જ્યારે પ્રભુની માતા અને એના માસિયા ભાઈ બહેનો ત્યાં આવ્યા હતા ઈશ્વરને મળવા માટે, ત્યારે પ્રભુ એના શિષ્યોની સામે હાથ જોઈને કહે છે, કોણ છે મારી માન, કોણ છે મારી બહેન, કોણ છે મારો ભાઈ? એ કે આ રહ્યા, જે કોઈ ઈશ્વરની આ ઈશ્વરની ઈચ્છા પ્રમાણે ચાલે છે એ મારી મા, એ મારી બહેન, અને એ મારો ભાઈ છે. ભલા સ્વજનો, ઈશ્વરની મા આપણે પણ બની શકીએ છીએ, આપણે એની બહેન પણ બની શકીએ છીએ, આપણે એના ભાઈ પણ બની શકીએ છીએ. ક્યારે? જ્યારે આપણે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે ચાલીએ. અને એ જ આપણી સ્પિરિચ્યુઆલિટી છે. આપણું આધ્યાત્મિક જીવન એ બૌદ્ધિક રીતે બહુ વિચાર કરવાની જરૂર નથી. બૌદ્ધિક રીતે ઘણા બધા વિચારો આવે, આ કરીએ તે કરીએ, ના, અગત્યનું છે ઈશ્વર શું આપણને કહી રહ્યા છે. પવિત્ર બાઇબલની અંદર, શુભ સંદેશની અંદર ઈશ્વરે જે કાંઈ કહેવું હતું એણે આપણને કહી નાખ્યું છે. પરમપિતાએ જે કાંઈ કહેવું હતું એ પ્રભુ ઈસુ દ્વારા આપણને કહી નાખ્યું છે, અને એ આપણે સ્વીકારીએ. આજે ઈશ્વરની વાણીનો અર્થ સમજાવનાર માતા ધર્મસભા પણ છે, એટલે ધર્મસભાનો પણ અવાજ સાંભળીએ એ આજે પ્રભુ ઈસુ ખ્રિસ્તની જગ્યા લે છે. તો આજે જ્યારે આપણે માતા મરિયમનો જન્મદિવસ ઉજવી રહ્યા છીએ, ત્યારે ધર્મસભા માટે પ્રાર્થના કરીએ, ઈસુ પંથીઓ માટે પ્રાર્થના કરીએ, સમસ્ત માનવજાત માટે પ્રાર્થના કરીએ કે હરેક ઠેકાણે યુવતીઓનું, બાલિકાઓનું અને માતાઓનું બહુમાન જળવાય. આમેન.
भाइयों ने बहनों, मारो ने तमारो आ यज्ञ सर्वसम्मत पिता परमेश्वर स्वीकारे ये मारी प्रार्थना करो। हे पिता, तमारा पुत्र ईसुए कुमारी मरियम ने उदरे मानव तरीके जन्म लेवानो पसंद करी, एम करीने एमने मानवी प्रत्ये अनंत याद आखी कि वो अमने निर्मल ने पवित्र करो ने अमारा नैवेद्य ऊपर तमारी प्रसन्नता उतार। आ प्रार्थना अमे तमारा पुत्र अमारा प्रभु यीशु ख्रिस्त द्वारा करी छे, तेओ तमारी तमज पवित्र आत्मानी साथे साक्षात परमेश्वर छे, सर्वना जीवन दाता छे। आमेन। प्रभु तमारा अंतरमा वसो, सब ईश्वरनु ध्यान धरो। पिता परमेश्वरनी आभार स्तुति करिए। अमारो परम धर्म ने परम कर्तव्य, अमारी मुक्ति ने मारो आनंद, तमारी अखंड आभार स्तुति करवामां सदंतर पड़े छे। हे प्रभु पावन पिता, सर्वसमर सनातन परमेश्वर, आ शुभ दिने कुमारी मरियम ना मान मा सब विशेष उल्लास ने उमंग थी तमारा यशोगान करिए छे। तमारा ये दीन दासी है सहर्ष तमारो शब्द जिली लई पोताना अंतर मा तेने संग्री राख्या, तेओ मुक्ति ना पुण्य कार्य में सहभागी बन्या ने पवित्र आत्मा नी प्रतीक्षा मा तेमणे प्रेषितो संगे सतत प्रार्थना कर्या करी। आजे तेओ अमारे माटे सांत्वन ने दृढ़ आशाना तेज किरण समा बनी रहा छे ने सतत अमारो जीवन मान अजवाड़ता रहे छे। आ महा उपकार ने लीधे हे राज राजेश्वर स्वर्ग ना मंगल दरबार ना देवदूतने संतो धरती ने पुण्य बनावनार सिद्धात्मा अनाखा चराचर सृष्टि मंडल साथे अमे सदा सर्वदा तमारी अखंड स्तुति करता रहिए छे। Hosanna, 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 पवित्रता तमारू नाम छे प्रभु, सकल सृष्टि तमारा यशोगान करे छे, कारण तमे यीशु ख्रिस्त ने प्रतापे ने पवित्र आत्मा ने प्रभावे सर्व वस्तु ने चेतन ने पवित्रता थी भर्या करो छे, अने युगे युगे तमारी पुण्य प्रजाने तमारी छत्रछा हेठळ एक थी करता रहो छे, जेथी उदय चढ़ती मंडी अस्ताचर सुधी आ मंगल ने निर्मल यज्ञ तमारा श्री चढ़े अर्पातो रहे। अने तेथी हे पिता, अमे तमने विनंती करीए छीए कि यज्ञाते तमारी आगळ मूकेला आ अमारा निवेदने पवित्र आत्मानी आशीषथी पावन बनाओ, जेथी ते तमारा पुत्र अमारा प्रभु यीशु ख्रिस्तना साक्षात देह रक्त बनी जाए, तेमनी आज्ञा माते चढ़ावीने अमे आ पुण्य विधि आदर्यो छे। ते गुजारी राते पोताना द्रोणी वेळाए તેમણે રોટલી લીધી, તમારી આભાર સુધી ઉચ્ચારી, રોટલીના ટુકડા કરી શિષ્યોને આપતા કહ્યું, લો તમે બધા આમાંથી ખાઓ, આ મારું શરીર છે એ તમારી ખાતર
અર્પણ થનાર છે। એ જ રીતે ભોજન પછી તેમણે પ્યાલો ફરી તમારી આભાર સુધી ઉચ્ચારી શિષ્યોને આપતા કહ્યું, લો તમે બધા આમાંથી પીઓ, આ મારા લોહીનો પ્યાલો છે, નવા અને શાશ્વત કરારનું આ મારું લોહી છે, એ તમારી અને સૌ માનવોની ખાતર પાપ મુક્તિને અર્થે રેડાવવાનું છે, મારા સ્મારક તરીકે આ કરતા રહેજો। આપણા ધર્મનું મહાન રહસ્ય છે હે પિતા, અમે તમારા પુત્રના મોક્ષદાયક મૃત્યુ, મંગળ પુનરુત્થાન અને પ્રતાપી સ્વર્ગારોહણનું સ્મરણ કરીએ છીએ અને તેઓ ફરી પધારે એની ઉત્કંઠાથી રાહ જોતા આ ચેતનને પાવન યજ્ઞ આભાર દર્શન અર્થે તમારા શ્રી ચણે ધરીએ છીએ। તમારી ધર્મસભાના બલિ પર અમે દ્રષ્ટિ કરવાની કૃપા કરો। આ એ જ પરમ બલિ છે જેની કુરબાનીથી તમારી માયા અમારા ઉપર વર્ષી હતી। એવું વરદાન આપો કે તમારા પુત્રના દેહરત્નો આહાર કરનાર અમે બધા પવિત્ર આત્માથી ઉભરાઈ જઈને ઈસુના સાનિધ્યમાં એક દેહ અને એક પ્રાણ બની જઈએ। પવિત્ર આત્મા અમને સૌને તમારે ચરણે ધરેલા અખંડ બળીને બનાવી દે, જેથી ઈસ જનેતો કુમારી મરિયમ સંત યોસેફ પુણ્ય શ્લોક પ્રેષિતો ધર્મ શહીદો અને તમામ સંતો તથા તમારા વરેલા પુણ્યજનોની સાથે તમારો અનંત વારસો પામી શકીએ। હે માયુર પિતા, આ શાંતિ યજ્ઞથી તમારી સાથે અમારો સુમેળ સાધ્યા છે, તેને પ્રતાપે દુનિયાભરમાં તમારી શાંતિ ફેલાવો ને સર્વનું કલ્યાણ થાવ। સંસારની સફર ખેડી રહેલી તમારી ધર્મસભાને, અમારા વડા ધર્મગુરુ ફ્રાન્સિસને, મહાધર્માધ્યક્ષ થોમસ મેકવાનને ને તમામ ધર્મગુરુઓને તેમજ તમારી વરેલી પ્રજાને શ્રદ્ધા અને પ્રેમથી સમૃદ્ધ કરો। તમારી સેવામાં હાજર રહેલા આ પરિવારની પ્રાર્થના સ્વીકારો। વેર વિખેર થયેલા તમારા સૌ સંતાનોને તમારી સ્નેહ છાયા હેઠળ પાછા એકઠા કરવાની કૃપા કરો। અમારા સદગત ભાઈ બહેનોને અને ધર્મને માર્ગે ચાલીને આ સંસાર છોડી ગયેલ સૌ માનવીઓને તમારા દિવ્ય રાજ્યમાં અવતારવાની કૃપા કરો। એમની સાથે અમે પણ તમારો મહિમા નજરો નજર નિહાળીને સદાને માટે કૃતાર્થ થવાની આશા સેવીએ છીએ। ઈસુ ખ્રિસ્ત અમારી આ આશાનો આધાર છે, તેમને લીધે જ તમારા તમામ વરદાનો જગત ઉપર વરસે છે। ઈસુ ખ્રિસ્ત દ્વારા તેમની સાથે ને તેમને પ્રતાપે તમને હે પરમ પિતા પવિત્ર આત્મા સાથેની પૂર્ણ એકતામાં સદા સર્વદા માન અને મહિમા મળતા રહે છે। હવે આપણા ઉદ્ધારકના શબ્દોમાં જ હિંમત ભેદ પરમ પિતાને પ્રાર્થના કરીએ। પરમ પિતા હે અમારા, આપનું નામ મહિમા થાઓ,
मां सभे आप निधारूज न रोट लो आजिया जे मारा दुने गार गुना करिए बाबू तेम मारा सगला गुना माफ करी दो आप प्रलो भने पड़ता टिका हो हमने अनिष्ट थकी बचाओ हे प्रभु तमाम अनिष्टों से हमने उगारी लो सगणा पाप से हमने मुक्त करो आ संसार यात्रा में हमें हमारा तारणार ईसु कृष्ण प्रगट थवानी प्रतीक्षा करिए छिए अमारी मंगल आशा पड़े त्या सुधी तमारी करुणा अमारा ऊपर वरसावता रही तमारी शांति छा हेठ अमने संभाली राखो हे प्रभु ईसु ख्रिस्त तमारा शिष्यों ने तमे कहू हतु हूँ तमारे सारू शांति मुक्त जाऊँ छू मारी पोतानी शांति तमने आपते जाऊँ छू अमारा अपराधों तरफ नहीं पण तमारी धर्म सभानी श्रद्धा तरफ नजर करो एने शांति तथा एकता बक्षो एनी कृपा करो तमे साक्षात परमेश्वर छो सर्वना जीवन दाता छो प्रभुनी शांति तमारा अंतरमा सर्वदा वसो हवे परस्पर शांति से शुभेच्छा पाठन प्रभु सुना देरत एक प्रथा अपना सब अनंत कल्याण पाओ प्रभु भोजन में आवानो जेमने आमंत्रण मळ्युं छे ते सौ सद्भागी छे आ परम पवित्र बलि आ पाप निवारक आ जगत ना उद्धारक
बस डूबी गयो संताप मंदे करिए। हे प्रभु, माता मरियम ना जन्म थी समस्त विश्व पर आशा ने मुक्ति नो परोड़ू गयो एना आनंद तमारा सब भक्तों ना अंतर छलकावी दो। आ प्रसाद ने प्रतापे हमने तमारी समीप साव ने हमने सब ने परम सुख पक्षो। आ प्रार्थना अमे अमारा प्रभु येशु ख्रिस्त द्वारा करिए छे। ख्रिस्त मां प्रिय भाई ने बहनों, अपने नौ दिवस की भक्ति पूरी कर्या पछी आज अपने माता मरियम नो जन्मदिवस जीव रहा छे त्यारे आप सब तरफ थी हूँ आर्चबिशप थॉमस मैकॉन आभार मानु छूँ के पधारी आप देवा मिस करी अपना प्रार्थना करी
आप सब तरफ थी वाचन तमस नो उबार मानो चु अने नौ दिवस ने अंदर केटला फादरो बापती आवेला कोरोना छे अमुक तो घर निकलता पण नथी पण केटला फादरो दूर दूर थी आवेला जेवा फादर लॉरेंस मिसान हती फादर्स अरुल ब्रिटो फादर विक्टर पायस फादर जेम्स पेतापुर थी आव्या फादर अरुण रॉयन सुगर थी आव्या अने फादर अगस्टेन किमत मगत आव्या ने अपना फादर टेलेस फादर सुशील बधा नो आप सब तरफ थी आभार मानु छु बधाए अपने माटे मिस करी प्रार्थना करी कुछ सुंदर बोध आप्यो अपने माता मरियम प्रत्ये एक पौन आगल ले गया ए माटे आप सब तरफ थी बधा ज फादर नो आभार मानु छु जे फादर्स आई एम श्योर यू वॉचिंग दिस मास आई थैंक यू एवरी वन ऑफ यू आई प्रे दैट यू रिमेन ब्लेस्ड एंड रिमेन सेफ थैंक यू एंड गॉड गॉड ब्लेस यू અને અમારા સૌ તરફથી વિજયનો પણ અભાર માનું છું જે બીબીએન ચેનલ જે આ દેશ દિવસથી આપની આ મિસને એમના ચેનલ પર લગસ્ટિંગ કરે છે એનો પણ હું અભાર માનું છું દર વર્ષે દર વખતે કરે છે લગભગ પાંચમા અકૃતમાં પાંચમા રવિવારથી મેં સુધી એમને આપની મિસ એમના ટીવી પર દર્શાવી હતી આ દસ દિવસ એમના ચેનલ પર આપની મિસ એમને દર્શાવી છે લોકો માટે રોજ રોજ લગભગ 3000 લોકો આપની મિસ જોતા હતા તો ખૂબ આનંદની વાત છે હું તમારા સૌ તરફથી વિજય હું અમારા સૌ તરફથી હું તમારો આભાર માનું છું ગોડ બ્લેસ યુ થેન્ક યુ ફોર યોર સર્વિસ થેન્ક યુ ફોર યોર લવ ધર યુ હેવ ફોર ધ ચર્ચ થેન્ક યુ એન્ડ ગોડ બ્લેસ યુ અને તમારા સૌ તરફથી બોલાવીને જીજોને જીજો અને સિની જીજો જે એક પ્રકૃતના પાંચમા રવિવારથી માંડી આજ સુધી આજ પણ આગળ કરવાના છે પણ ખાસ કરીને આ 10 દિવસ બે દિવસની અંદર એકવાર નવા નવા ગીતો પસંદ કરી સમયસર મોકલ્યા જેથી આપણે મિસમાં સારી રીતે ભાગ લઈ શકીએ થેન્ક યુ જીજો થેન્ક યુ સિની આઈ એમ શ્યોર યુ વોચિંગ ધીસ માસ થેન્ક યુ એન્ડ ગોડ બ્લેસ યુ એન્ડ ફેમિલી જસ્ટ એન અનાઉન્સમેન્ટ જાહેરાત છે આવતીકાલથી આપણી મિસ સવારે 7:30 હશે સમયનો નોંધ લેજો આવતીકાલથી આપણી મિસ સવારે 7:30 રહેશે માસ સુધી પણ તમારો at 7:30 in the morning અત્યારે આપણે ગયા વર્ષે યાદ હોય જો તમને યાદ હોય મિસ પછી બધાએ માતા મરે માટે બર્થડે ગીત ગાયું હતું યાદ છે બધાને બધા યાદ હશે પણ આ વર્ષે આપણે ન કરી શકીએ પણ મહાધર્મદક્ષના છેલ્લા આશીર્વાદ પછી આપણે જ્યાં હોય અને જ્યાં હોય ત્યાં ઊભા રહીજો અને માતા મરિયમની પ્રતિમા તમારે ઘરે હોય તો માતા મરિયમને જોજો અને આપણે માતા મરિયમનું એક બર્થડે ગીત ગાઈશું એક જ મિનિટ છે ફાધર વગાડશે એ ગીત ગયા પછી આપણે છેલ્લું ભજન ગાઈશું આપણે ડિસ્પોઝ થઈશું થેન્ક યુ વન્સ અગેન એન્ડ ગોડ બ્લેસ યુ ફાધર ફ્રાન્સિસે બધાનો આભાર માન્યો પણ છેલ્લા 5 મહિનાથી તેઓ ઓનલાઈન દ્વારા સમગ્ર ગુજરાતને નિત્યજ્ઞ અર્પણ કરાવી રહ્યા છે સમસ્ત લોકો માટે નિયમિત રીતે ચાલી રહ્યું છે આખા 2 મહિનામાં ચાલ્યું જૂન જુલાઈ ઓગસ્ટમાં પણ અને એમની કમ્યુનિટી ફાધર ટેલસ ફર્નાન્ડિસ ફાધર સુશીલ એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું ખાસ આભાર માનું છું ફાધર બિનોઈનો કે જેઓ અવિરત પ્રાણ છેલ્લા 5 મહિનાથી એમની સેવા આપણને આપી રહ્યા છે ફાધર બિનોઈનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું અને વિશેષ કરીને આ નવરોજી પ્રાર્થનામાં વિજયભાઈ બીબીએને પણ સેવા આપી છે જેને લીધે આપણો આધ્યાત્મિક કાર્યક્રમ દૂર દેશોમાં પણ પહોંચી વળ્યો છે તો એમનો પણ ખૂબ ખૂબ આભાર એમના સ્ટાફનો પણ આભાર મારા સ્વજનો માતા મરિયમના જન્મદિવસે આપણે ભેગા થયા છીએ એમના માનમાં પરમ યજ્ઞ આપણે અર્પણ કર્યો એમના થકી આપણને કૃપા મળવાની જ છે ત્યારે તમને સૌને હું માતા મરિયમના આ જન્મઠાણે શુભેચ્છાઓ પાઠવું છું તમને સૌને માતા મરિયમની કૃપાઓ મળે એના આશીર્વાદ મળે એનું રક્ષણ મળે અમારા કુટુંબોને તેઓ એક રાખે એવી મારી શુભેચ્છા એવી મારી પ્રાર્થના ઓલ ધ બેસ્ટ એન્ડ ગોડ બ્લેસ યુ ઓલ
प्रभु तमारा अंतरमा वसो, सर्वसम्मत परमेश्वर पिता अने पुत्र ने पवित्र आत्मानो आशीर्वाद तमारा ऊपर उतरो, विश्वनो आदेश ले शांति ने पंथे जाओ। Happy birthday to you, happy birthday to you, happy birthday dear mother, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday Mama Mary, happy birthday to you. Happy birthday to you, happy birthday dear mother, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday Mama Mary, happy birthday to you. Oh,
Oh.